હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું સુરતના ફેમસ રતાળુના ભજીયા। વરસાદની સિઝન શરૂ થઈ ગઈ છે, એવામાં જો તમે રતાળુના ભજીયા ના ખાધા તો સમજો કંઈ જ ના ખાધું। સુરતના ડુમ્મસમાં આ ભજીયા ખૂબ જ ફેમસ છે, પણ આજે આપણે આ ભજીયા ઘરે બનાવવાનું શીખીશું। પરફેક્ટ માપ સાથે એકદમ ફૂલેલા અને ક્રિસ્પી રતાળુના ભજીયા હું તમને શીખવાડીશ, જેને બનાવવા એકદમ સરળ છે અને એકદમ ટેસ્ટી હોય છે। તો ચાલો સુરતના ડુમ્મસ ફેમસ રતાળુના ભજીયા બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1 કપ બેસન ઉમેરીશું। ગ્રામમાં આ 100 ગ્રામ જેટલો બેસન છે અને જે 250 ml વાળો મોટો કપ આવે છે એનાથી જ મેં બેસન માપ્યો છે। બેસનને બરાબર ચાળીને જ લીધો છે। હવે આપણે એની અંદર 2 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું, એનાથી આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બનશે। આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું 1 થી 1.5 મોટી ચમચી જેટલી। આની અંદર લસણ નથી, ફક્ત આદુ અને મરચાં જ છે। અડધી ચમચી હળદર ઉમેરીશું। 1 મોટી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું। 1/2 ચમચી જેટલું આપણે એની અંદર મીઠું ઉમેરીશું। જો તમે આનાથી ઓછું મીઠું નાખશો તો તમારા ભજીયા મોળા લાગશે। ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું 1 મોટી ચમચી જેટલા। અને હવે આપણે આ બધી જ વસ્તુઓને બરાબર વિસ્કરથી મિક્સ કરીને થોડું પાણી નાખીને મીડિયમ થીક બેટર બનાવશું। ખીરું એકદમ વધારે પતલું પણ નહીં અને એકદમ વધારે ગાઢું પણ નહીં, એ રીતનું બનાવવાનું છે। તો અહીંયા મેં જે કપથી 1 કપ બેસન માપ્યો હતો એ જ ભરીને 1 કપ મેં પાણી લીધું છે। થોડું એડ કરીને મિક્સ કરતા જઈશું અને આપણે ખીરું બનાવી લઈશું। હજી પણ આ ખીરું મને થોડુંક ગાઢું લાગે છે, તો થોડુંક પાણી હું હજી એડ કરીશ। 1 કપમાંથી 1/4 કપ પાણી એમ જ રહી ગયું છે। 3/4 કપ એટલે કે પોણો કપ પાણી યુઝ થયું છે। આને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ। તો હવે આપણું પરફેક્ટ કન્સિસ્ટન્સીનું ખીરું બની ગયું છે અને સાઈડ પર મૂકી દઈએ। હવે મેં એક નાની ખાંડી લઈ લીધી છે, એની અંદર આપણે 1 મોટી ચમચી જેટલા સૂકા આખા ધાણા ઉમેરીશું। 1 ચમચી આપણે કાળા મરી ઉમેરીશું અને આ બંનેને આપણે સહેજ અધકચરા રહે એ રીતના વાટી લેવાના છે। અહીંયા તમે જોઈ શકો છો કે બંનેને મેં અધકચરા વાટી લીધા છે। આપણે આને મિક્સરમાં નથી પીસવાના, ખાંડી દસ્તામાં જ વાટીશું, જેથી એનો પાવડર ના બની જાય। તો હવે આપણે આને એક નાની વાટકીમાં કાઢી લઈએ। રતાળુને મેં છોલીને ધોઈને આ રીતની ગોળ સાઇઝમાં કાપી લીધું છે। મારું રતાળું નાની સાઇઝનું હતું અને ગોળ હતું તો ગોળ પીસ થયા છે। જો તમારું રતાળું લાંબુ હશે તો લાંબી સ્લાઇસ થશે। આ 150 ગ્રામ જેટલું રતાળું છે। રતાળુને છોલીને ધોઈને પછી મેં માપ્યું હતું તો 150 ગ્રામ જેટલી આ રતાળુની સ્લાઇસ છે। હવે આપણે જે ચણાના લોટનું ખીરું બનાવ્યું હતું એની અંદર આપણે 2 ચપટી જેટલો બેકિંગ સોડા ઉમેરીશું। આનાથી વધારે સોડા નથી ઉમેરવાનો, ફક્ત 2 નાની ચપટી જ સોડા ઉમેર્યો છે અને ભજીયા બનાવતી વખતે છેલ્લે જ સોડા એડ કરવાનો છે। જો પહેલેથી એડ કરશો તો તમારા ભજીયા ફૂલશે નહીં। તો હવે આપણે એક રતાળુની સ્લાઇસ લઈશું અને એને આપણે ખીરુંની અંદર ડીપ કરીશું। સરસ રીતે આખી સ્લાઇસ કોટ થઈ જાય એ પછી આપણે જે કાળા મરી અને સૂકા ધાણાને અધકચરા કર્યા હતા એ આપણે થોડા આની ઉપર સ્પ્રિંકલ કરવાના છે। અને હવે આપણે ગરમ તેલની અંદર ભજીયાને ફ્રાય કરીશું। તેલ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું। સેમ આ જ રીતે આપણે એક સ્લાઇસ રેડી કરતા જવાનું છે અને તેલની અંદર એડ કરતા જવાનું છે। એક સ્લાઇસને ખીરામાં ડીપ કરવાની છે અને થોડું આપણે ધાણા અને કાળા મરીનો પાવડર સ્પ્રિંકલ કરીને તેલમાં એડ કરતા જઈશું। આ પ્રોસેસ આપણે થોડીક ફાસ્ટ કરવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને વચ્ચે ફેરવતા રહીને આપણે ભજીયાને બંને તરફથી ફ્રાય કરવાના છે, જેથી એ બંને તરફથી સરસ ફ્રાય થઈ જાય। તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણા ભજીયા ખૂબ જ સરસ રીતે ફૂલ્યા છે। બંને તરફથી આપણા ભજીયા લાઇટ બ્રાઉન થઈ જાય તો આપણે આને બહાર એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું। તો ઝારાની મદદથી આપણે આ રીતે થોડુંક ટેપ કરી લઈશું, જેથી જે એક્સેસ તેલ હોય એ બધું કડાઈમાં જ પડી જાય। બાકીના બધા જ ભજીયા આપણે આ જ રીતે બનાવી લેવાના છે। તો તમે જોઈ શકો છો કે આપણા ભજીયા એકદમ સરસ ફૂલ્યા છે। તમે પણ આ વરસાદમાં એને ચોક્કસથી ટ્રાય કરજો। તો ફ્રેન્ડ્સ, આ ભજીયાને તમે બેસનની કઢી, કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।